हाय फ्रेंड्स, वेलकम टू क्विक एंड इजी। फ्रेंड्स, नवी रेसिपी, नवी वातो, नवी टिप्स। फ्रेंड्स, आज हूँ वडोदराનું અમારું બીજું એક ફેમસ સ્ટ્રીટ ફૂડ બનાવવા જઈ રહી છું અને એ છે રગડા પેટીસ। તમે પૂછો ને કે વડોદરામાં રગડા પેટીસ કોની સરસ આવે, તો બધા જ તમને કહેશે કે દયાલની પેટીસ આવે, સુરસાગરની પાડે। તો બસ એ સ્ટ્રીટ ફૂડ હું આજે મારા અંદાજમાં બનાવવા જઈ રહી છું। તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ। તો એના માટે એક વાડકી જેટલા વટાણાને મેં 5 કલાક પલાળી રાખ્યા, પછી મીઠું અને હળદર નાખી અને 4 વિસલ મારીને બાફી દીધા। હવે એની સાથે મેં આ 500 ગ્રામ બટાકાને પણ બાફી દીધા છે। બને ત્યાં સુધી બટાકા પાણીમાં નહીં, વરાળે બાફો તો આવા એકદમ સરસ બફાશે અને બિલકુલ તમારા અંદર પાણી નહીં રહે। હવે આવી રીતે તમારે ગરમ હોય ને ત્યારે જ તેને મેશ કરી લેવાના। એની સાથે આપણે 2 ટેબલસ્પૂન જેટલા પૌવાને ગ્રાઇન્ડરમાં પીસી અને એનો પાવડર કરી અને સાઈડ ઉપર રાખી દઈશું। આ મારી પાસે 4 નાના બન હતા, એને મેં બ્રેડ ક્રબ્સ બનાવવા માટે યુઝ કર્યું છે। તમે બન ના હોય તો બ્રેડ પણ ચાલે। હવે આ બટાકામાં આપણે મીઠું, હળદર, 1 ચમચી જેટલો લીંબુનો રસ અને આપણે જે બ્રેડ ક્રબ્સ રેડી કર્યો હતો ને એ અંદર ઉમેરીને તમારે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું। હવે જો તમને પેટીસ સોફ્ટ જોઈએ તો તમારે પૌવાનો પાવડર એડ નથી કરવાનો, પણ તમને બહુ ક્રિસ્પી જોઈતી હોય તો તમારે 2 ટેબલસ્પૂન જેટલો પૌવાનો પાવડર એડ કરશો ને તો તમારી પેટીસ એકદમ ક્રિસ્પી ને સરસ બનશે। જો આપણું આ પૂરણ રેડી થઈ ગયું છે, જો સેજ પણ હાથમાં ચોંટતું નથી, એટલે પેટીસનું મિક્સર આપણું રેડી છે। હવે એને થોડું તેલથી ગ્રીસ કરી અને ડબ્બામાં મૂકીને આપણે સાઈડ ઉપર રાખીશું। હવે આપણે જે રગડો છે ને એને તૈયાર કરવા માટે આપણે જોઈએ કે આપણા કુકર ઠંડા પડ્યા પછી વટાણા કેવી રીતે સરસ બફાઈ ગયા છે। તો જુઓ, આપણા વટાણા બફાઈ ગયા છે, એકદમ લોચો નથી થયા। હું તમને બતાવું, થોડું પાણી ઉમેરીને તમારે જોવાનું, જો વટાણા આખા પણ છે અને ચડી પણ ગયા છે। ફ્રેન્ડ્સ, વટાણા થોડા વધારે બફાય તો પણ ચિંતા નહીં, એનાથી રગડો સરસ બનશે। હવે 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીને એમાં એક આ લાલ મરચું અને આપણા જે ખડા મસાલા છે તજ, લવિંગ અને મરી એ તમારે અંદર ઉમેરી દેવાના છે। અને એક અડધી ચમચી જીરું, આમાં જીરું બહુ નથી નાખવાનું, બસ એ નાખી અને આદુ, મરચાં અને લસણની મેં 1 ટેબલસ્પૂન જેટલી પેસ્ટ હતી ને એ અંદર નાખી અને એને 1 મિનિટ સુધી સાંતળી દીધી, એટલે એની આ કચાશ દૂર થઈ ગઈ। હવે એ થઈ જાય ને એટલે સહેજ અંદર અડધી ચમચી તમારે હિંગ ઉમેરી દેવાની, કારણ કે કઠોળ છે એટલે। અને પછી આ મેં 1 ડુંગળીને કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધી છે, તમારે એ ના કરવું હોય તો તમારે છીણવી પડે। એ નાખી અને મીઠું નાખી અને ડુંગળીને બરાબર સાંતળવાની। ડુંગળી થોડી ચડી જાય એટલે આ એક ટામેટું છે એને મેં ગ્રાઇન્ડ કરી અને એ પણ તમારે અંદર ઉમેરી દેવાનું અને તેલ છૂટું પડે ત્યાં સુધી ચડી જાય પછી એમાં આપણે આ કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, પછી આપણું રેગ્યુલર મરચું, ધાણા જીરું પાવડર, થોડીક હળદર અને પછી એમાં ગરમ મસાલો આપણે ઉમેરવાના છે। બસ 1 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી અને બધું બરાબર થોડુંક હલાવીને ચડવા દેવાનું, એટલે તમે જોશો ને તો એકદમ સરસ આપણી ગ્રેવી રેડી થઈ જશે। મેં મિક્સર જોઈને પાણી ઉમેરી દીધું એટલે આપણા મસાલા ચોંટે પણ નહીં અને વપરાઈ પણ જાય। બસ જુઓ, હવે આ વટાણાનો આ જે થિકનેસ આનાથી જ આવશે, આવું પાણી છે એટલે 1 વિસલ એટલે આપણે વધારે મારી 3ની જગ્યાએ 4। હવે જો આપણી ગ્રેવી કેટલી મસ્ત કલર સાથે રેડી થઈ ગઈ છે અને તમે અમારા વડોદરાનું રગડા પેટીસ હોય ને એ થોડું ડાર્ક હોય છે। બસ એમાં કન્સિસ્ટન્સી સેટ કરવા પાણી ઉમેરી અને હવે તમારે એને ધીરા તાપે 10 મિનિટ ઉકળવા દેવાનું છે। હવે આપણે પેટીસ બનાવીએ। તો આ પેટીસમાં તમે ત્યાં અહીંયાના સ્ટ્રીટમાં ખાવ ને તો દયાલની પેટીસમાં ચણાની દાળનું સ્ટફિંગ આવે છે, પણ આજે આપણે એ નહીં, પનીરનું સ્ટફિંગ કરીશું। તો આ મેં પનીરને આવી રીતે કોર્સલી ગ્રાઇન્ડ કરી લીધું 1 મરચાં સાથે, અને આ છે આપણી રતલામી સેવ, એને પણ થોડી ગ્રાઇન્ડ કરી એટલે ચટપટો ટેસ્ટ આવશે। હવે એમાં થોડુંક મીઠું, કારણ કે સેવમાં મીઠું છે એટલે 1 નાની ચમચી મરી પાવડર અને અડધી ચમચી ચાટ મસાલો, થોડાક લીલા ધાણા, તીખાશ તમારે ગમે એ પ્રમાણે તમારે ઉમેરવાની। બસ હવે એના આવા નાના બોલ્સ વાળી અને સાઈડ ઉપર મૂકી રાખો। હવે આપણા બધા બોલ્સ રેડી થઈ ગયા છે અને આપણું પેટીસનું મિક્સર પણ જો કેટલું કમ્પ્લીટ સરસ છે કે નહીં। તો ચલો હવે આપણે પેટીસ બનાવીએ। તો અહીંયાની પેટીસ તમારી આવી પાન શેપની આવે છે, જનરલી બીજે બધે જાઓ તો તમે ગોળ આપણે પેટીસ હોય છે, પણ અમારા વડોદરામાં આવી પાન શેપની હોય છે। બસ એમાં આવી રીતે તમારે આ વચ્ચે સ્ટફિંગ મૂકી અને બધું બરાબર સીલ કરી અને આ મોલ્ડમાં મૂકી દેવાનું, એટલે તમારી એકદમ સરસ સ્ટફિંગવાળી પેટીસ રેડી થઈ જશે। તમારે આ ઝંઝટ નથી કરવી તો હું તમને હમણાં ગોળ બનાવીને પણ બતાવીશ। તો જેમ જેમ પેટીસ બનાતી જાય એમ તમારે સાઈડ ઉપર આવી રીતે શેલો ફ્રાય કરવા મૂકી દેવાની, એટલે તમારું બંને કામ એકસાથે સરસ રીતે થઈ જાય
અને ધીરા તાપે પેટીસને એકદમ તમારે ગોલ્ડન બ્રાઉન શેકવાની છે, હલટાઈ પલટાઈને. ઓછા તેલમાં પણ બહુ સરસ અને ક્રિસ્પી પેટીસ તમારી રેડી થઈ જશે. અને એક લોટને આમ શેકાતા શેલો ફ્રાય થતાં લગભગ 5 થી 6 મિનિટ લાગે છે. હવે એને કાઢી લઈએ. હવે મેં તમને કીધું એમ પાન શેપની ના કરવી હોય તો હવે આપણે ગોલ્ડ જે બનાવીશું, તો એના માટે બસ તમારે આવી રીતે સેમ મેથડથી, પણ આપણે મોલ્ડનો યુઝ નહીં કરીએ અને રાઉન્ડ શેપમાં બનાવીશું. બસ આવી રીતે લાડુ જેવું વાળી અને થાળી પર આમ ફેરવશો ને એટલે તમારી પેટીસ એકદમ સરસ, જો કેટલી સરસ છે. હવે એને પણ આપણે સેલો ફ્રાય કરી લઈએ અને હું સર્વ પણ તમને બંને રીતે કરીને બતાવીશ. તો બસ તમારે ઉલટાઈ પલટાઈ અને બધી પેટીસને આવી ગોલ્ડન બ્રાઉન શેકી લેવાની છે. જો આપણો રગડો પણ બહુ કમ્પ્લીટ સરસ રેડી થઈ ગયો છે. એમાં ધાણા ઉમેરી દેવાના છે. હવે આપણે સર્વિંગની રેડી કરીએ. તો આ પેટીસ મૂકી હવે એની ઉપર તમારે રગડો ઉમેરવાનો છે. રગડો ઉમેર્યા પછી એના ઉપર આપણી આ ગોળ આંબલીની ગળી ચટણી, એની ઉપર આપણી ધાણાની લીલી ચટણી, અને જો તમને ભાવતું હોય તો દહીં, ના ભાવે તો મારી જેમ ડુંગળી અને લીલા ધાણા, બસ. અને અડધો લીંબુનો રસ ઉપર નીચોઈ અને આપણે પેટીસ ગરમા ગરમ સર્વ કરવાની છે. હવે આપણે આ ગોળ પેટીસ બનાવી હતી એને સેમ મેથડથી જ આપણે કરીશું. રગડો, ઉપર ગળી ચટણી, ઉપર લીલી ચટણી અને ડુંગળી, બસ. એ સિવાય તમે પછી જે તમને ફરસાણ થોડું નાખવું હોય કે દહીં નાખવું હોય, પણ એકચ્યુઅલી રગડા પેટીસ આવી સર્વ થતી હોય છે. તો તમને બેમાંથી જે રીતે સર્વિંગ ગમે. મને લસણવાળી ગમે છે એટલે મેં ઉપર થોડી લસણની ચટણી ભભરાવી. જો સ્ટફિંગવાળી પેટીસ કેટલી સરસ લાગે છે. તો તમે ચોક્કસથી બનાવજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.